विद्यार्थी मित्रों हूँ अशोक सर यूट्यूब चैनल पासवर्ड एज्युकेशन में तमारू हार्दिक स्वागत छे। रीत नंबर 9 अने 10 नो आपणे अभ्यास करी रह्या छीए, एना 2 थी 3 वीडियो आपणे जोया। आजे पण रीत 9 अने 10 ना ज एवा केटलाक दाखलाओनो आजे आपणे अभ्यास करवाना छीए। आगळना दाखला अमुक जोई गया छीए एटले बधुं डिटेलमां दाखला गणवाना नथी, परंतु क्यांक अंदर नाना नाना पॉइंट बदलाय छे एने विशे आपणे समजूती मेळवाना छीए। बीजी शुरुआत करिए, पहला 10 सुधीना रीत कई कई भणी गया छे। अचल आधारनी रीत, परंपरित आधारनी रीत, परंपरित उपरथी अचल, अचल उपरथी परंपरित, लास्ट पेयर, पासे, फिशर, पारित सरेराश, कुल खर्च अने जीवन निर्वाह खर्च नो सूचकांक, एटले कुल 10 रीत थई। आ 10-10 रीतना सूत्र तमने तैयार होवा जोईए। जो तमने सूत्र आवडशे तो दाखलानी शुरुआत थशे, नहींतर तमे कोई शुरुआत ज करी शकशो नहीं, तमने मार्क्स मळशे नहीं। तो मित्रों 10-10 रीतना सूत्र खास तमे ध्यानथी सांभळजो अने जोजो जे आगळना विडियोमां छे। आपणे एवुं लागशे तो अजु आगळनी बीजी रीतो ज्यारे चालशे त्यारे हुं 10-10 ना सूत्र पण रिपीट करीश, परंतु तमे एक वखत प्रेक्टिस करजो, आगळना विडियो जोजो, अथवा तमे चोपडामां लखेला हशे सूत्र एने फरीथी वांची लो, तैयार करी लो। हवे आ दाखलाओनो अभ्यास आपणे करी गया छीए, परंतु अंदर कंईक નવું મળે શીખવા, થોડું કંઈક અલગ છે એવા દાખલાઓને આપણે સમજવાના છે। તો ચલો શરૂઆત કરીએ 1.4 ની અંદર પહેલા નંબરનો દાખલો। તો એમાં તમને રકમ આપેલી છે જે આપણે દાખલો આવડે છે, પરંતુ કઈ કઈ બાબતો આપેલી છે, કેવી રીતે છે, જરા એને સમજવાનો પ્રયત્ન કરીએ। પહેલા તો સમૂહ આપેલા છે, ખોરાક, વીજળી, ભાડું, કપડાં અને પરચુરણ। 1.4 માં દાખલા નંબર 1 પેજ નંબર 38 ए नंबर ऊपर छे अने भार आपेलो छे। भार ने शू कहेवाय, तो के भार ने डब्ल्यू कहेवाय। डब्ल्यू तमने अहीं आपेला छे 45, 15, 10, 20 अने 10, अहीं बाजुमां बळतण आपेलुं छे। समूह आपेला छे अलग अलग, खोराक, बळतण, भाड़ू, कपड़ा, 5 वस्तुओ आपेली छे। साथे साथे अहीं 2013 मां खर्च अने 2015 मां खर्च, 2013 मां खर्च छे अने P0 कहेवाय અને 15 માં છે એટલે P1 કહેવાય। તો એમાં કઈ કઈ વિગતો કે 3,000, 1,450, 1,500, 600, 1,600, 3,900 અહીંયા P1 માં આપેલા છે, 1,850, 2,400, 900, 1,920 આવી રકમ લખેલી છે। હવે રકમમાં શું કીધેલું છે એ આપણે વસ્તુ સમજવા જેવી છે। અંદર એવી વાત કરેલી છે કે 2013 ના સાપેક્ષમાં 2015 ના જીવન નિર્વાહ ખર્ચમાં કેટલો ફેરફાર થાય છે તે સૂચકાંક મેળવીને જણાવો। એનો મતલબ એવો થયો કે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક શોધો, એટલે કે રીત નંબર 10। એ તો આપણે ભણી ગયા છીએ। તો કે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકમાં કેની જરૂર પડે, તો કે IW ની જરૂર પડે। તો કે W તો છે જ, પરંતુ આઈ નથી, તો આઈ કેવી રીતે મળે, તો કે P1/P0×100 એટલે આપણને આઈ મળે। મિત્રો આ દાખલા આપણે શીખી ગયા છીએ, એટલે હું સમય નથી બગાડતો, તમે સરળતાથી શીખી શકો છો, આવડી શકે એમ છે, બરાબર। મારે જે બીજી વસ્તુ ભણાવી છે એના માટેથી મેં સ્પેશિયલ લેક્ચર આ ફરીથી લીધેલો છે। તો અહીંયા આઈ કેવી રીતે મળે, તો કે P1/P0×3,000×100, 1,850×1,450×1,450×1,400 એમ કરીને આઈ મળે। તો આઈ અને ડબલ્યુ હોય તો હવે દાખલો તમને આવડે છે, તો કે આઈ અને ડબલ્યુ બંનેનો શું કરશો, ગુણાકાર। તો તમને IW નો ગુણાકાર મળી ગયો, એનો સરવાળો અને અહીંયા ડબલ્યુ નો સરવાળો। આપણી પાસે ગણતરી છે, સૂત્ર છે, જીવન નિર્વાહ ખર્ચનો સૂચક આંક બરાબર સિગ્મા IW/σW। મિત્રો આ ગણાવતો નથી, આનું જે ટોટલ થશે એ અહીંયા ઉપર મૂકી દો, આ ડબલ્યુ નું જે ટોટલ છે એ અહીંયા નીચે મૂકી દો, એટલે તમારો જવાબ અહીંયા મળી જશે। આટલો દાખલો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક થયો। હવે મારે તમને આની અંદર આગળ સમજાવવું છે, એટલા માટે આનો જવાબ કેટલો છે આપણે જરા જોઈએ। જેમ કે 1.4 માં પહેલા નંબરનો દાખલો છે, જવાબ જોઈએ 1.4 એમાં ફર્સ્ટ નંબર જવાબ આવે છે 135.64। તમે ગણશો એટલે જવાબ આવશે, એટલે સમય ન બગડે એટલે હું ગણતો નથી।
चालीस पचास साठ सीतेर एसी नेव ने सौ आनु टोटल सौ है एटल टोटल 13,564 जो कदाच मैं क्या बोलो जरा एडजस्ट कर लीजिए आटो टोटल केम तो आने सौ वे भागो तो आज चौ बावन है 135.64 बराबर तो आवी रीते कई दाखलो मळे छे परंतु प्रश्न शु पूछेलो छे हवे जरा एने समझवानो प्रयत्न करिए ध्यान थी सांभळजो आ समझावा माटे थी आपणे दाखलो लीधो छे लखेलू छे तेमां सो फेरफार जणाय छे तो तमे ज कहेशो सो फेरफार जणाय छे 135.64 है फेरफार शुं थयो सो थी ऊपर केटला गया तो के 35.64 तो अहीं नीचे लखवानो 35.64% नो वधारो जणाय छे केटला टकानो 35.64% तो आ पॉइंट मळी गयो हजु अंदर रकम मां छे मित्रो ध्यान थी सांभळजो शुं कीधुं छे जो वर्ष 2013 दरमियान कोई एक कुटुंबनी खर्च पात्र सरेराश मासिक आवक 15,000 होय हवे वर्ष 2013 मां आवक केटली हती 15,000 तो हवे 2015 दरमियान आवक केटली थवी जोईए एनो अंदाज लगाओ तो मित्रों ध्यान थी सांभळजो एने पण आपणे समजवानो प्रयत्न करीए तमने समजावुं छुं जरा जुओ के अहींया सूचकांक 135.64 थयो छे तो एनो मतलब एवो थयो के जीवन निर्वाह खर्च नो सूचकांक 100 थी वधीने केटलो थयो तो के 135.64 थयो फरीथी जीवन निर्वाह नो बेजिक 100 सूचकांक लेवामां आवे छे एटलो वधी कारण के एनी जोडे कम्पेरिजन थाय छे तो अहींथी केटलो थयो तो के 135.64 थयो एटले के 100 थी वधीने केटला टका नो वधारो थयो तो के 35.64% नो वधारो थयो अने आवक केटली थी सरेराश आवक तो के 15,000 तो अहीं लखी शकाय सरेराश आवक 15,000 होय तो हवे केटली थवी जोईए आने कहेवाय त्रिराशि फरीथी समजीए परीक्षानी अंदर टूको दाखलो पण पूछे आ मोटो दाखलो नहीं टूको दाखलो केवी रीते आगळ आपणे दाखला भणवाना टूका दाखला एमां पण आ हशे तो अहींया शुं कहेशे के जीवन निर्वाह खर्च नो सूचकांक 135.64 छे रेडीमेड आपशे आपणे शोधवो पड्यो अने एम कहेशे के सरेराश मासिक आवक 15,000 है तो हवे केटली थवी जोईए तो आथी शरूआत करवानी जीवन निर्वाह खर्च नो सूचकांक 135.64 माटे आटलो वधारो थयो कहेवाय 100 ए 135.64 तो 15,000 केटला त्रिराशि प्रमाणे गणतरी करिए 2015 नी आवक बराबर 15,000 गुणिया 135.64 भाग्या आनो नानो गुणाकार भाग्या 100 वडे भाग्ये तो मित्रों कई रकम मळशे जरा समझवानो प्रयत्न करिए जोईए जरा 15,000 गुणिया 135.64 भाग्या 100 तो जवाब आवे 20,346 रूपया एनी आवक थवी जोईए 2013 मां केटली हती 15,000 तो हवे 2015 मां सरेराश मासिक आवक लखवानुं 2015 नी सरेराश मासिक आवक बराबर आना गुणिया आटला भाग्या आटली आवक थवी जोईए अथवा तो बीजी रीते पण आज वस्तु शीखी शकाय बीजी रीते पण तमने आवडे केवी रीते एमसीक्यू मां पूछे तो आटली बधी गणतरी ना कराय तो जुओ जरा केटला टका 135.64 केटला टका नो वधारो थयो 35.64 याद राखजो अथवा 35.64% नो वधारो छे तो तमने एकदम सरळताथी आवडी जाय चलो केटलो हतो 15,000 हतो आवक 15,000 हती प्लस कारण के वधारो करवानो छे ने केटलो तो के 35.64% तो डायरेक्ट जवाब आवशे 15,000 प्लस 35.64% तमे जेवी स्विच दबावशो टका वारीनी एटले जवाब आवशे 20,346 रूपया फरीथी एक वखत 15,000 प्लस 35.64% અને ડાયરેક્ટ જવાબ મળે અને બીજી રીતે પણ થઈ શકે 15,000 છે એના કેટલા ટકા કરવાના 8 ટકા કરવાના તો પણ જવાબ આવશે તો ગુણ્યા કરવા પડે તમારે
વધારો કરવો હોય તો જેટલો વધારો થયો એટલો એટલો બતાવો અને ડાયરેક્ટ ગુણાકાર કરો ગુણ્યા 135.64%, તો પણ જવાબ આવશે. તો તમારે એ પ્લસ ની જગ્યાએ શું કરવું પડશે? ગુણાકાર કરવો પડશે. તો ત્રીજી રીત પણ તમને આપી અથવા એ પણ તમને આવડી ગઈ. 15000 ગુણ્યા 135.64, આ એમસીક્યુ માટે મેં તમને શીખવાડ્યું. તો મિત્રો આ પહેલો દાખલો હતો, તમને ખ્યાલ આવી ગયો. 1.4 ની અંદર પહેલા નંબરનો દાખલો આવો, હજુ આમાં ક્યાંક હશે એ પણ જરા આપણે જોઈએ છીએ. બીજું કંઈક શીખવા મળે તો એ પણ શીખીએ છીએ. આવા નાના પોઈન્ટ માટે આપણે દાખલા લીધા છે. ચલો આગળ વધીએ, શરૂઆત કરીએ બીજા કોઈ દાખલાની. એમાં 1.4 માં પહેલો જોવો કે ઉદાહરણ નંબર 20 કાઢો મિત્રો. હવે જેમાં બહુ મસ્ત દાખલો છે, સમજવા જેવો છે અને તમને હવે ખ્યાલ આવી જશે કે આવું કંઈક કરવાનું છે. સમજીએ. પેજ નંબર 36, 36 નંબર અને ઉદાહરણ નંબર 20 લખેલું છે. મધ્યમ વર્ગના કુટુંબની અંદાજપત્ર તપાસમાંથી નીચેની માહિતી મળે છે. થોડું ફટાફટ વાંચો છો, રકમ બહુ મોટી છે. 2014ના આધાર વર્ષની સાપેક્ષમાં 2015ના ચાલુ વર્ષના જીવન નિર્વાહ ખર્ચમાં કેટલો ફેરફાર થાય છે તે સૂચકાંક મેળવી જણાવો. તો આ કેટલો ફેરફાર થાય છે? આવો દાખલો થયો અહીંયા સુધીનો જોવો જરા. પરંતુ અંદર રેડીમેડ તમને આપી દીધું છે. શું રેડીમેડ આપ્યું છે? ભાર, એટલે કે ડબલ્યુ આપ્યા છે. આર યુ રેડીમેડ? અને લખ્યું છે સાપેક્ષ ટકાવારી. તો આ તમને રેડીમેડ આપ્યા છે. આ બે કોલમ આપ્યા હોત તો આય મળે, પણ અહીંયા તો ડબલ્યુ આપેલું છે અને આય આપેલા છે. તો હવે શું કરશો? ડાયરેક્ટ આઈ ડબલ્યુ નો ગુણાકાર, આનો સરવાળો ભાગ્યા ડબલ્યુ નો સરવાળો, એને તમે ભાગાકાર કરી દો તો જવાબ મળશે. આ દાખલો ઉદાહરણ નો છે, જવાબ પણ છે નીચે જરા જુઓ. 13,450 થાય છે અહીંયા અને આનો 100 ટોટલ છે. તો 134 પોઈન્ટ જવાબ આવે છે. ઉદાહરણ નંબર 20 ની વાત કરીએ છીએ, કેટલો જવાબ આવે છે? 134.50 આવો જવાબ આવે છે. તો અહીંયા મળી ગયો 135.64, એવી રીતે જવાબ મેળવ્યો 134.50. કેટલા ટકાનો વધારો થયો કહેવાય? 34.50% વધારો થયો કેવાય. જો અહીંથી દાખલો ચાલુ થઈ ગયો આજે, તો એ જ વસ્તુ અહીંયા આવી. હવે તમને કોઈ આવી આવક આપે તો દાખલો ગણતા આવડે. જો અંદર આપેલી છે આવક, શું કહે છે ધ્યાનથી સાંભળજો. 2014માં વર્ષ દરમિયાન કુટુંબની સરેરાશ માસિક આવક 30,000 અને 2015 દરમિયાન સરેરાશ માસિક આવક 35,000 હોય. હવે આમાં આપી દીધી છે, જો અહીંયા 15,000 તો આપી, સાથે સાથે આ પણ આપી દીધી છે. હું એમ કહું કે આની સરેરાશ માસિક આવક 15,000 છે, હવે 20,000 આવક થઈ તો શું યોગ્ય છે? 15 થી 20 થઈ જો તો કેટલો જવાબ આવે? આપણે નિયમ પ્રમાણે આટલો આવે. તો આપણે શું કહેશું? 15 માંથી 20 નહીં, 20,346, એટલે કે 346 હજુ ઓછી બતાવી છે, એટલી વધારવાની જરૂર છે. તો આમાં પણ એવું કંઈક કરે છે જરા, ચલો સમજી લઈએ. શું કહે છે? 30,000 આવક હતી અને એ વધીને 35,000 થઈ હોય તો કુટુંબને આધાર વર્ષની સરખામણીમાં જીવન ધોરણ ટકાવી રાખવા માટે, કારણ કે એને ખર્ચ થાય છે જીવન ધોરણ, જીવન નિર્વાહ ખર્ચ આપણે થિયરી બધું સમજી ગયા છીએ, તો સૂચકાંક સરેરાશ ખર્ચ પાત્ર માસિક આવક કેટલી વધારવી પડે? 30 અને 35 થઈ ગઈ, ચાલશે કે નહીં ચાલે? તો કેવી રીતે ખબર પડશે? આ રીતે દાખલો ગણવાથી ખબર પડશે. તો કેવી રીતે દાખલો ગણશો? જે આપણે ત્રિરાશી મૂકી એ પ્રમાણે. ડાયરેક્ટ કરવું હોય તો આ રીતે, ત્રિરાશી મૂકી હોય તો આ પ્રમાણે. 100 એ 134.50, તો 30,000 એ કેટલા? તો સામે જવાબ મળશે આપણને. અથવા તો શોર્ટકટ બીજી રીત છે આપણી પાસે, જે આ શીખવાડ્યું આ રીત, તો એની રીતે પણ આપણે ઉપયોગ કરીએ. ચલો એ સમજીએ કે એમાં શું થશે. તો મિત્રો એમાં એવું થશે, 30,000 પ્લસ, આ રીતે કરીએ છો મિત્રો, આ રીત પણ ચાલે, આ રીત પણ ચાલે. જો બે માર્ક્સમાં દાખલો પૂછે તો આ શોર્ટકટ ન ચાલે, તો તમારે આ રીતે લખીને આ રીતે કરવાનું રહેશે. બે માર્ક્સમાં પૂછે તો, એમસીક્યુમાં પૂછે તો આ ચાલે, બરાબર? તો અહીંયા તમને સાથે સમજાવી દઉં છું મોટા દાખલામાં. તો કે 100 એ કેટલો જવાયો? 134.50, તો કેટલો વધારો થયો છે? 34.50 નો. તો આપણને હવે ડાયરેક્ટ આવક કેટલી છે? તો એ કેલ્સીના માધ્યમથી મળશે. ચલો જોઈ લઈએ. 30,000 ગુણ્યા, સોરી, પ્લસ 34.50, 5 કરો તો પણ ચાલે, ડાયરેક્ટ ટકા. તો જવાબ મળશે 40,350 રૂપિયા. તો આમને શું કીધેલું છે? તો કે આવો
30,000 होय अने हवे 35,000 थई होय तो जीवन टकावी राखवा माटे आवक में वधारो करवो जरूरी छे। तो अहींया आपणे केटली मळी तो के 40,350 मळी अने हकीकत अहींया आ लोको केटली गया तो के 30,000 થી 35,000 तो शुं जीवन टकावी राखवा माटे शक्य छे? ना, आ शक्य नथी। केटलो वधारो करवो पड़े तो के 40,350 माइनस आ 35,000 बात कर दो, एनो मतलब एवो थयो के आमाथी आ रकम बात करो तो 5,350 रूपया नो वधारो करवो पड़े। केटली रकम? आजो जवाब मित्रों बुक में जो पेज नंबर 36 दाखला में लास्ट जे गणतरी करेली छे ए मारे तमने समझावानी छे। आमा सूत्र पण मूके छे, खर्च पात्र सरेराश मासिक आवक तो के चालू वर्ष नो सूचकांक भाग्या आधार वर्ष नो सूचकांक गुणिया आधार वर्ष नी आवक। सूत्र याद नहीं राखो तो 83 पण तमे दाखलो गणी शकशो। आज सूत्र बने छे आपणो, आ जे छे आना प्रमाणे तमे गणतरी करशो तो कोई भूल पड़शे नहीं। आ एनाथी पण शोर्टकट रीत आपी मैं तमने, एना सिवाय पण एक रीत आपी तो आ रीते पण तमे करी शकशो। आ टूका पॉइंट माटे थी मारे तमने आ ढाका फरीथी समझावा पड्या छे तो विश्व उदाहरण पण तमने आवडी गयु, ख्याल आवी गयो। आगळ वधीए मित्रो, उदाहरण नंबर 19 हुं गणीश पण थोड़ुं गणीश, बाकीनुं तमारे गणवानुं रहेशे। चलो उदाहरण 19 हुं गणीश, थोड़ुं तमे गणजो अने आपणे थोड़ुं समजूती मेळवी लईए। चलो तो अहींया उदाहरण नंबर 19 नी वात करीए तो એમાં દાખલો બે સૂચકાંક આપેલા છે। પેલા તો ભાર આપેલો છે, આ ભાર એટલે કે ડબલ્યુ મળી ગયો। પછી લખેલું છે 2014 નો સૂચકાંક અને 2015 નો સૂચકાંક, તો 14 નો સૂચકાંક એટલે આઈ લઈ લીધા, 2014 રાખે આપણે। હવે આઈ ડબલ્યુ કે દાખલો ગણ દો, આઈ ડબલ્યુ મળી ગયું, આનો સરવાળો તો 2014 નો સૂચકાંક મળશે આપણને, 2014 નો સૂચકાંક મળી જશે। ચલો એવી રીતે બીજો દાખલો ગણવાનો, ડબલ્યુ એ કોમન રાખો, આ ડબલ્યુ છે એ ડબલ્યુ એમ મૂકો। હવે 2015 નો સૂચકાંક મૂકો, આઈ જો આપેલો છે અંદર 230 225, તો બીજો સૂચકાંક આઈ ડબલ્યુ નો ગુણાકાર કરો, આનો સરવાળો કરો અને આનો સરવાળો કરો, અહીંયા 2015 નો સૂચકાંક શોધી લો। હવે આની મહેનત હું નથી કરાવતો, આ તો તમને આવડે આટલું, તો એક દાખલો ગણતા હતા એની જગ્યાએ કેટલા દાખલા ગણવાના? બે દાખલા, ડબલ્યુ બંનેમાં કોમન રહેશે, આઈ અલગ અલગ હે। આ સૂચકાંક એક દાખલો ગણી લો આઈ લઈને, બીજો સૂચકાંક પાછો ડબલ્યુ સાથે ફરીથી બીજો સૂચકાંક શોધી લો, બંનેના જવાબ આવશે। ઉદાહરણમાં છે, જવાબ જુઓ સાથે સમજાવું છું। ચલો 2014 નો જવાબ કેટલો આવ્યો અને ચોપડીમાં જુઓ પેજ નંબર 35 દાખલા નંબર ઉદાહરણ નંબર 19 એનો જવાબ આવ્યો 210.60। સામે 2015 માં જવાબ કેટલો આવ્યો તો કે 225.40, 225.40, એક આ અને બીજું આ બંને જવાબ મળી ગયા। એ તો આપણે આવડે આટલું, કારણ કે બે દાખલા એક ગણતરીની જગ્યાએ બે ગણવાના। પરંતુ હવે શું કહે છે રકમમાં ધ્યાનથી સાંભળજો, બંને વર્ષના સામાન્ય સૂચકાંક શોધો, સામાન્ય સૂચકાંક બંનેના મળી ગયા। હવે આગળ વાંચીએ, જો કામદારોના વર્ષ 2015 ના વેતનમાં વર્ષ 2015 માં 5% વધારો કરવામાં આવે, કેટલા ટકાનો વધારો? 5% વધારો કરવામાં આવે તો તેમનું જીવન ધોરણ ટકાવી રાખવા માટે આ વેતનનો વધારો પૂરતો છે? આના પછી આટલું થયું તો આ પૂરતો છે કે નહીં એના વિશેની સમજૂતી મેળવવાની છે। તો મિત્રો એની ગણતરી પણ આમાં નીચે આપેલી છે, ધ્યાનથી સાંભળજો, શીખવાડું છું, સમજીએ। પહેલા બંનેનો ડિફરન્સ શોધી લઈએ, તફાવત કેવી રીતે? તો કે 225.40 માઇનસ 210.60 તો કેટલું થાય બંનેનો તફાવત? જવાબ છે આપણી પાસે, જરા કેરી કરી લો, 15 એટલે 14.something થયું, 14.80, આટલા ટકાનો વધારો થયો। ફરીથી અહીંયા 225.40 અને 210.60 એટલે કે આમાં આમાં 110.60% વધારો થયો, આમાં 125.40% વધારો, કારણ કે 100 બાદ કરવામાં આવે, બંનેનો ડિફરન્સ કરો તો કે 14.80% વધારો થયો। કેટલા ટકાનો વધારો થયો? 14.80%। તો આટલો વધારો થયો એ પૂરતો છે કે નહીં? તો મિત્રો એના પાછળ જોવો, જરા પાછળ પેજ ફેરો, એની પણ ગણતરી તમને મળશે જોવા।
અહીંયા આપણે શીખવાનું છે. તમને આટલું તો આવડી ગયું, બે દાખલા આવડી ગયા. હવે હું તમને અલગથી એક પોઈન્ટ શીખવાડું છું જેની આપણે પ્રેક્ટિસ કરવાના છીએ. કદાચ તમને ન સમજાય તો બે વખત સમજવાનો પ્રયત્ન કરજો, બરાબર. અહીંયા સુધી તમને આવડતું હતું. કેટલા ટકા વધારો થયો એ આપણે શીખવાનો છે. કેટલા ટકાનો વધારો કરવાનો હતો? અહીંયા 210 હતા, 210.60 છે. જો એટલી ને એટલી રકમ વધે તો અહીંયા 100% વધારો થયો કહેવાય. અને આપણે કેટલો કરવાનો છે? 5% વેતનનો વધારો પૂરતો છે કે નહીં એ આપણે જોવાનો છે. તો અહીંયા 5% વધારવી છે રકમ, ટકાવારી વધારવાની છે. તો જરા સમજવાનો પ્રયત્ન કરીએ. અહીંયા જુઓ, જરા 14.80% વધારો થાય છે. અહીંયા રકમ આટલી છે, 14.80. જો અહીંયા તમે બુકમાં જોશો તો એનો ટકાવારી વધારો તમને અહીંયા શોર્ટકટમાં લખી દીધેલો છે. તો હું 83 મૂકી તમને શીખવું, ખ્યાલ આવી જાય. જો 210.60 હોય એ પૂરેપૂરા વધે, આટલા વધે તો 100% વધારો થયો કહેવાય. 210 આ પહેલી રકમ લેવાની, નાની રકમ હોય લેવાની. 210.60 છે એ રકમ એટલા ને એટલા વધે તો 100% વધારો થયો કહેવાય. અત્યારે કેટલા ટકાનો વધારો થયો? 14.80% વધારો થયો. તો 14.80% એ કેટલા? આવી 83 થઈ. ફરીથી જરા સમજો મિત્રો, અહીંયા 2014 માં 210.60 અને 225.40 બંને નો ડિફરન્સ આટલો થયો. તો તમારે આ રકમ લેવાની, આટલા એ 100%, તો 14.80% એ કેટલું વધારો થયો કહેવાય? તો ચલો આની ગણતરી કરીએ. 14.80 × 100 / 210.60 આની ગણતરી કરીએ. કેલ્સીમાં ગણતરી કરો, ચોપડીમાં રેડીમેડ જવાબ આપેલો છે. તો જવાબ આવે છે 7.03%. મિત્રો બુકમાં આપેલી છે એટલે જરા કષ્ટી લેતો નથી, તમે એવું લાગે તો જરા ગણતરી કરજો, આપણો જવાબ આવશે. હવે ચોપડીમાં શું કહેતા હતા? તો કે 5% વધારો કરવામાં આવે તો શું એટલો પૂરતો છે? ના. કેટલા ટકા વધારો થવો જોઈએ? 7.03% વધારો થવો જોઈએ. તો અહીંયા કહી શકાય કે જીવન ધોરણ ચલાવવા માટે 5% વધારો પૂરતો નથી. દાખલો પૂરો થઈ ગયો મિત્રો. 5% વેતન વધારો થાય તો એ જીવન ધોરણ માટે શક્ય નથી. ફરીથી મિત્રો આખી ચર્ચા કરી લઈએ, ધ્યાનથી, કદાચ તમને સમજાણું ન હોય. ડબલ્યુ એક કોમન છે, આઈ બે અલગ અલગ આપેલા. એટલે કેટલા દાખલા થયા? બે દાખલા. આઈ 2014 નો દાખલો ગણતો જવાબ આવી ગયો, 2015 નો દાખલો ગણતો જવાબ આવી ગયો. બંનેનો ડિફરન્સ કરી દો. હવે અહીંયા તમે ધ્યાન રાખવાનું, આટલા એ 100%, તો 14.80 એ કેટલા? 210.60 એ 100%, તો 14.80 એ કેટલા? 83 મૂકો તો જવાબ આવી ગયો 7.03, અથવા એ લોકો ડાયરેક્ટ સૂત્ર મૂકીને કરેલું છે બુકમાં. તો આટલો વધારો થયો. આના ચોપડી વાળા કેટલો ટકા વધારો કહે છે? 5%. તો શક્ય છે 5%? ના. દાખલો ગણો તો 7.03% નો વધારો માંગે છે. તો લખવાનું, જીવન ધોરણ ટકાવી રાખવા માટે વેતનમાં 5% વધારો પૂરતો નથી. કેટલો? તો કે 7.03%. કેટલા ટકા વધારો? તો કે 2.03 ઉમેરે તો 7.03 થાય. તો એટલા ટકા વધારો પૂરતો થશે. તો આ રીતનો મિત્રો દાખલો મેં હજુ તમને કીધું કે આ દાખલા મારે ગણાવવાના નથી, તમને આવડે છે. પરંતુ એ ગણ્યા પછી જે નાની ગણતરી જે કરવાની હતી એના માટેથી આ લેક્ચર આપણે લીધેલો છે, બરાબર. હજુ પણ જો એફ ની અંદર આ 19 પતી ગયો, એફ માં 6ઠો અને 7મો દાખલો સમજીએ. એફ અઘરા દાખલા હતા એ મેં લીધા છે, કદાચ તમારા ધ્યાનમાં આવ્યા હોય ન આવ્યા હોય. 6ઠા નંબરનો દાખલો, પેજ નંબર 55, દાખલા નંબર 6. બુક ઓપન કરો, ખોપડું પણ ઓપન રાખજો અને ધ્યાન આપજો, સમજજો. અમદાવાદ શહેરના 2014 અને 2015 ના જીવન નિર્વાહ વસ્તુની બધી માહિતી આપેલી છે. 2015 માં 5% વધારો કરવામાં આવે તો એ ભાવ વધારા સામે રક્ષણ આપવા માટે વધારો પૂરતો છે. આ જ દાખલાની વાત થઈ રહી છે. પાછળ રકમ જુઓ, ભાર આપેલો છે અને 2014 અને 2015 નો સૂચકાંક આપેલો, બે આય આપેલા છે. બે દાખલા ગણજો, અહીંયા બેનો ડિફરન્સ શોધજો. જે જવાબ આવે આટલા એ 100%, તો આટલા એ કેટલા? તો અહીંયા તમને જવાબ મળશે. જો 5 થી વધુ મળે તો અહીંયા જીવન ધોરણ 5% પૂરતું ન કહેવાય. અને 5 થી ઓછું મળે તો કે હા 5% વધારો પૂરતો છે, વધારે પૂરતો થઈ ગયો. તો કોઈ પ્રોબ્લેમ નથી.
પગાર 500 ની અપેક્ષા હોય એની જગ્યાએ 700 આપે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ 500 ની જગ્યાએ 490 આપે તો એ 10 રૂપિયાનો પ્રોબ્લેમ કહેવાય. એમ અહીંયા 5 થી વધુ આવે તો એ 5% વધારો પૂરતો નથી, 7% વધી જવું પણ 8% વધી, પણ 5 થી નીચે આવે તો કહી શકાય કે હા 5% હવે બરાબર છે, કોઈ પ્રોબ્લેમ નથી, એટલો વધારે આપે છે. તો એ મિત્રો આ દાખલો એટલે કયો, ઉદાહરણ એફ માં છઠ્ઠો દાખલો એટલે ઉદાહરણ નંબર 19 જ બેઠે બેઠો દાખલો એ થયો, ખાલી આંકડા બદલાશે. ચલો આગળ વધીએ. એફ માં સાતમા નંબરનો દાખલો મિત્રો, સાતમા નંબરના દાખલામાં હમણાં આપણે દાખલો જોયો, આગળનો દાખલો એના જેવો કહી શકાય. આ 35,000 15,000 અને એક દાખલો તો 30,000 થી 35,000 વાળો એ જ દાખલો કહી શકાય. જુઓ જરા વાંચો. જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક શોધો, એ તો શોધીશું આપણે, જે જવાબ મળશે એ કોઈ સૂચકાંકનો જવાબ મળશે, જેમ કે અહીંયા આ મળ્યો હતો અને બીજો એક દાખલો જોયો એમાં આ રકમ મળ્યો હતો, તો આમાં પણ એક સૂચકાંક મળશે. અને એ સૂચકાંક શોધ્યા પછી અહીંયા લખેલું છે કે સરેરાશ માસિક પગાર 6,000 હોય તો હાલનું જીવન ધોરણ ટકાવી રાખવા માટે કેટલો પગાર હોવો જોઈએ. હવે સાતમા દાખલામાં તમને હવે સમજાઈ જવું જોઈએ, જીવન એક સૂચકાંક મળશે તમને, આ રીતે સૂચકાંક મળશે બરાબર. આ સૂચકાંક મળ્યા પછી કેટલા ટકા વધારો થયો એ તમે ગણતરી કરશો એટલે તમને પ્રોપર જવાબ મળી જશે કે આટલો વધારો કરવો પડે, આટલું હોવું જોઈએ. તો આ દાખલો આના જેવો થયો, આ અથવા આ બંને સરખા થયા, તો આ દાખલાનો તમને ખ્યાલ આવી ગયો. મિત્રો આવા દાખલા હવે સિલેક્ટેડ હતા એ બધા જ મેં તમને સમજી દીધા. 1.1, 1.2, 1.3, 1.4 સુધી આપણે હતું એ બધા જ દાખલા તમને 4 સુધીનો લગભગ દાખલાનો તમને ખ્યાલ આવી ગયો. હવે કોઈ દાખલા એવા બાકી નથી કે તમને ખ્યાલ ન હોય બરાબર. મોટા દાખલા બધા જ દાખલાઓનો મેં સમાવેશ કર્યો છે, પરંતુ હવે આવતીકાલના લેક્ચરમાં જે હું જે મોટો આનાથી પણ એક મોટો દાખલો કે જે 5 માર્ક્સમાં બોર્ડમાં પૂછાઈ ગયો છે એકાદી વખત, તો એ દાખલામાં 2 દાખલાઓનો સમાવેશ થાય છે. એ બંને દાખલાનો સમાવેશ એ કેટલો આઈએમપી દાખલો છે એ તમે આવતીકાલે જ તમને ખ્યાલ આવશે, અને એના વિશેની થોડીક સમજૂતી મેળવી અને મોટો દાખલાનો એક અભ્યાસ કરવાના છે. પછી મોટા બધા જ દાખલા અહીંયા પૂર્ણ થશે પછી આપણે ટૂંકા દાખલા ચાલુ થશે અને એની પ્રેક્ટિસ. ટૂંકા દાખલા કયા, તો કે આ જ વસ્તુ આવશે રિપીટ થશે તો તમને એની પણ મજા આવશે. તો આવતીકાલનો લેક્ચર જે 5 માર્ક્સમાં દાખલો પૂછાય છે એ ખૂબ જ આઈએમપી કહી શકાય. તો મિત્રો આપણે આવતા લેક્ચરની અંદર ખાસ એની પ્રેક્ટિસ કરીશું અને તૈયારી કરીશું. જો તમને આ લેક્ચર ખ્યાલ આવી ગયો હોય, સમજાણો હોય, ગમ્યું હોય તો લાઇક કરો, શેર કરો અને પાસવર્ડ એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો આજના લેક્ચરને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આવજો.